છાણી કેનાલમાં ડૂબેલ યુવાનનો મૃતદેહ ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો। વડોદરા શહેરની છાણી કેનાલમાં એક યુવક ગત રોજ ડૂબ્યો હોવાનો મામલો સામે આવ્યો હતો। પ્રાપ્ત માહિતી મુજબ કૃણાલ પાર્ટે નામનો જે યુવક છે તે ડૂબ્યો હતો। તેના મૃતદેહ આજરોજ મળી આવ્યો હતો। ફાયર બ્રિગેડ અને મહીસાગરથી બોલાવેલા તરવૈયાઓએ આ મૃતદેહને શોધી કાઢ્યો હતો। યુવકનો મૃતદેહ પીએમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો।